હેલો ગાઈઝ, વેલકમ બેક ટુ અનધર વિડીયો. લાસ્ટ લેક્ચરમાં આપણે કોમ્પ્લેક્સ નંબર માટે પ્રિન્સિપલ આર્ગ્યુમેન્ટ અને જનરલ આર્ગ્યુમેન્ટ વિશે માહિતી મેળવી હતી. એટલે કે કોઈ કોમ્પ્લેક્સ નંબર માટે પ્રિન્સિપલ આર્ગ્યુમેન્ટ કઈ રીતે મળશે, જનરલ આર્ગ્યુમેન્ટ કઈ રીતે મળશે, અને પ્રિન્સિપલ આર્ગ્યુમેન્ટ અને જનરલ આર્ગ્યુમેન્ટ વચ્ચેની પ્રોપર્ટીઝ પણ આપણે જોઈ હતી. તો આજના લેક્ચરનો ટોપિક છે પ્રોપર્ટીઝ ઓફ મોડ્યુલસ. મોડ્યુલસ એટલે કે કોઈ કોમ્પ્લેક્સ નંબર હું z ઇઝ ઇક્વલ ટુ એક્સ પ્લસ આઈ વાય લઉં, આનો મોડ્યુલસ શું થશે? મોડ z ઇઝ ઇક્વલ ટુ અંડર રૂટ એક્સ સ્ક્વેર પ્લસ વાય સ્ક્વેર. એટલે કે એક્સ શું હતું? કોઈક રિયલ પાર્ટ હતું. કોનું? કોમ્પ્લેક્સ નંબર ઝેડ નું. તો રિયલ પાર્ટ ઓફ ઝેડ હોલ સ્ક્વેર પ્લસ વાય શું છે? ઇમેજનરી પાર્ટ પ્લસ ઇમેજનરી પાર્ટ ઓફ ઝેડ હોલ સ્ક્વેર. તો મોડ્યુલસ ઝેડ છે એ કોમ્પ્લેક્સ નંબર માટે કઈ કઈ પ્રોપર્ટીને સેટિસ્ફાય કરે છે એના વિશે આજે આપણે ચર્ચા કરીશું અને એ પ્રોપર્ટીઝની પ્રૂફ પણ જોશું. સાથોસાથ હું તમને આજના લેક્ચરમાં એક્સરસાઇઝ માટે કોઈ કોમ્પ્લેક્સ નંબર z ઇઝ ઇક્વલ ટુ એક્સ પ્લસ આઈ વાય, તો એની માટે કોમ્પ્લેક્સ નંબરનો કોન્જ્યુગેટ એટલે કે z બાર એક્સ માઇનસ આઈ વાય થશે. કોન્જ્યુગેટ કઈ રીતે મળતું હતું? ઇમેજનરી પાર્ટ હોય એની સાઇન ચેન્જ કરી નાખવાની. તો આ z બાર છે એ કઈ કઈ પ્રોપર્ટી સેટિસ્ફાઈ કરશે એની માટે હું તમને લિસ્ટ આપીશ. એની પ્રૂફ છે એ તમે જાતે ટ્રાય કરજો. જો ના થાય મારા ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરજો અને આ વિડીયોમાં પણ તમે કોમેન્ટ કરી શકો છો. તો એની પ્રૂફ છે એ હું તમને સોલ્યુશનમાં આપીશ. તો શરૂ કરીએ આજનો લેક્ચર પ્રોપર્ટીઝ ઓફ મોડ્યુલસ. તો પ્રોપર્ટીઝ શરૂ કરતા પહેલા હું તમને થોડીક ઇન્ફોર્મેશન આપી દઉં કે જો કોઈ કોમ્પ્લેક્સ નંબરની આ જે પ્રોપર્ટીઝ કરશું આપણે મોડ્યુલસની, એમાં જો હું z નો યુઝ કરવાનો હોઈશ તો ત્યાં હું z બરાબર લઈશ એક્સ પ્લસ આઈ વાય. જો બે કોમ્પ્લેક્સ નંબર હશે z1 અને z2, તો z1 બરાબર લઈશ x1 પ્લસ આઈ વાય વન અને z2 બરાબર લઈશ x1 પ્લસ આઈ વાય વન અને z2 બરાબર લઈશ x2 પ્લસ આઈ વાય ટુ. તો બધી જ પ્રોપર્ટીમાં હું z1 કે z2 ની વેલ્યુ નહીં લખું. બરોબર? તો શરૂ કરીએ ફર્સ્ટ પ્રોપર્ટી. ફર્સ્ટ પ્રોપર્ટી શું કહે છે કે કોઈ કોમ્પ્લેક્સ નંબરનું જો મોડ્યુલસ 0 હોય તો એ કોમ્પ્લેક્સ નંબર 0 હશે. અથવા તો અહીંયા શું છે? ઇફ એન્ડ ઓનલી ઇફ કન્ડિશન છે. એટલે કે રિવર્સમાં પણ કે જો કોઈ કોમ્પ્લેક્સ નંબર z ઇક્વલ ટુ 0 હોય તો એનું મોડ્યુલસ પણ શું થશે? 0 થશે. આપણે પ્રૂવ કરવાનું છે. તો શરૂ કરીએ. મોડ z ઇઝ ઇક્વલ ટુ 0 થી અને આના પરથી હું શું બતાવીશ કે કોમ્પ્લેક્સ નંબર શું છે? z ઇક્વલ ટુ 0. તો કોઈ કોમ્પ્લેક્સ નંબર z માટે, ઇન જનરલ z માટે મેં શું કીધું હતું? હું લઈશ x પ્લસ આઈ વાય. તો એની માટે વાત કરીએ. z ઇઝ ઇક્વલ ટુ 0 છે. તો મોડ z ઇક્વલ ટુ 0 ક્યારે થશે? તો મોડ z એટલે અંડર રૂટ એક્સ સ્ક્વેર પ્લસ વાય સ્ક્વેર ઇક્વલ ટુ 0. હવે બંને સાઈડ હું સ્ક્વેર લઈ લઉં તો અહીંયા શું મળશે? એક્સ સ્ક્વેર પ્લસ વાય સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ 0. હવે x છે કોઈક રિયલ નંબર હશે. કોઈ કોમ્પ્લેક્સ નંબર z ઇઝ ઇક્વલ ટુ એક્સ પ્લસ આઈ વાય હોય તેની માટે x બિલોંગ્સ ટુ શું હોય? રિયલ નંબર. અને y બિલોંગ્સ ટુ શું હોય? રિયલ નંબર. તો બે રિયલ નંબર છે. આ રિયલ નંબરનો સ્ક્વેર છે. રિયલ નંબરનો સ્ક્વેર એટલે પોઝિટિવ નંબર. જેમ y સ્ક્વેર પણ પોઝિટિવ. બે પોઝિટિવ નંબરનું એડિશન ક્યારે 0 થાય? ત્યારે જ પોસિબલ થાય જ્યારે એ બંને નંબર શું હોય? 0 હોય. એટલે અહીંયા શું આવશે વચ્ચે? એન્ડ ઓર નહીં આવે. હવે કોઈ નંબરનો સ્ક્વેર ક્યારે 0 થાય? જ્યારે એ નંબર પોતે 0 હોય. અને સેમ અહીંયાથી પણ શું મળશે? y ઇક્વલ ટુ 0. તો x અને y 0 મળ્યો. કોની માટે? x પ્લસ આઈ વાય માટે. તો x પ્લસ આઈ વાય કોની ઇક્વલ ટુ હતા? z. તો આના પરથી શું મળી ગયું? z ઇક્વલ ટુ 0 પ્લસ 0 આયોટા. એટલે એ જ પ્રૂવ કરવાનું હતું. બરોબર? અને આ જ કન્વર્સ કેસ કે જો કોઈ કોમ્પ્લેક્સ નંબર હું x પ્લસ આઈ વાય લઉં, એનો રિયલ પાર્ટ 0 હોય અને ઇમેજનરી પણ પાર્ટ 0 હોય, એટલે x ઇક્વલ ટુ 0 અને y ઇક્વલ ટુ 0 થશે. તો એના પરથી x સ્ક્વેર પ્લસ વાય સ્ક્વેર પણ 0 થાય. એમનું એડિશન પણ 0 થશે અને એડિશનનું સ્ક્વેર રૂટ પણ શું થાય? 0 થાય. તો મને આ ટર્મ મળી ગયું. અને આ ટર્મ શું છે? મોડ z ઇક્વલ ટુ 0. બરાબર? તેના પરથી આ ઇફ એન્ડ ઓનલી છે એ બંને પ્રોપર્ટી સેટિસ્ફાઈ થઈ જશે. હવે નેક્સ્ટ પ્રોપર્ટી જોઈએ. શું કે છે? તો કે કોઈ કોમ્પ્લેક્સ નંબરનો મોડ્યુલસ એના રિયલ પાર્ટના મોડ્યુલસ કરતા લાર્જ જ હોય. આપણે આ પ્રૂવ કરવાનું છે. પ્રૂફ સ્ટાર્ટ કરીએ. પ્રૂફ. હું આ વસ્તુ લખી શકું? રિયલ પાર્ટ ઓફ z હોલ સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ રિયલ પાર્ટ ઓફ z હોલ સ્ક્વેર. બરોબર? આ તો વસ્તુ સરખી જ છે ને કે 1 બરાબર 1 લખ્યું એની જેવી વાત છે.
હવે હું લેફ્ટ હેન્ડ સાઈડમાં કોઈક નોન નેગેટિવ નંબર એડ કરું છું, ઇમેજનરી પાર્ટ ઓફ ઝેડ હોલ સ્ક્વેર. નોન નેગેટિવ કીધું, નોન નેગેટિવ શું કામ? માની લ્યો કે ઇમેજનરી પાર્ટ ઓફ ઝેડ કોઈ કોમ્પ્લેક્સ નંબર માટે ઇમેજનરી પાર્ટ કેવો મળે છે? નેગેટિવ. પણ અહીંયા શું છે એનો સ્ક્વેર, અને કોઈ પણ નંબરનો સ્ક્વેર કરું તો એ કેવું થઈ જશે? પોઝિટિવ. પોઝિટિવ પણ થઈ શકે અને ઝીરો પણ થઈ શકે. જો ઝીરો હોય, માનો કે ઇમેજનરી પાર્ટ ઝીરો હોય તો આ ઇક્વલ જ થશે, અને જો નોન ઝીરો હોય તો આ કંઈક પોઝિટિવ ટર્મ મળ્યું. પોઝિટિવ ટર્મ હું આ નંબરમાં એડ કરું તો આ સાઈડ લેફ્ટ સાઈડ છે મને લાર્જર મળશે. તો એ લાર્જ મળે તો અહીંયા સાઇન છે એ ચેન્જ થઈ જશે અને શું થશે? ગ્રેટર દેન ઓર ઇક્વલ ટુ. હવે બંને સાઈડ હું સ્ક્વેર રૂટ લઉં છું, પોઝિટિવ સ્ક્વેર રૂટ લઉં છું એટલે અહીંયા આવશે ઇમેજનરી પાર્ટ ઓફ ઝેડ હોલ સ્ક્વેર પ્લસ રિયલ પાર્ટ ઓફ ઝેડ હોલ સ્ક્વેર ગ્રેટર દેન ઓર ઇક્વલ ટુ અંડર રૂટ રિયલ પાર્ટ ઓફ ઝેડ હોલ સ્ક્વેર. પોઝિટિવ સ્ક્વેર રૂટ લઉં છું તો આ કોનું ફોર્મ્યુલા છે? રિયલ પાર્ટ ઓફ ઝેડ સ્ક્વેર પ્લસ ઇમેજનરી પાર્ટ ઓફ ઝેડ સ્ક્વેર, અને આખોનું શું છે? અંડર રૂટ. આખોનું ફોર્મ્યુલા થશે કોઈક મોડ ઝેડ, કોઈ કોમ્પ્લેક્સ નંબર ઝેડ માટે. અને આ શું થશે? જો પોઝિટિવ સ્ક્વેર રૂટ લઉં છું એટલે સ્ક્વેર રૂટ અને સ્ક્વેર કેન્સલ થઈ જાય તો શું વધશે? રિયલ પાર્ટ ઓફ ઝેડ. પણ મેં કેવું કીધું? પોઝિટિવ. એટલે અહીંયા હું શું લઉં છું? મોડ્યુલસ. તો જે આપણે આ જે પ્રોપર્ટી પ્રૂવ કરવાની હતી એ અહીંયા પ્રૂવ થઈ ગઈ. બરાબર. હવે સેકન્ડ પ્રોપર્ટી એ શું કહે છે? સેમ આની જેવી જ પ્રૂફ છે કે મોડ્યુલસ ઓફ ઝેડ છે એ ઇમેજનરી પાર્ટ ઓફ ઝેડ કરતા શું થાય? ગ્રેટર થાય, એવું પ્રૂવ કરવાનું છે. તો અહીંયા આપણે રિયલ પાર્ટથી સ્ટાર્ટ કર્યું, તો અહીંયા ઇમેજનરી પાર્ટથી સ્ટાર્ટ કરીશ. એટલે કે ઇમેજનરી પાર્ટ ઓફ ઝેડ આનો સ્ક્વેર એ ઇક્વલ થશે ઇમેજનરી પાર્ટ ઓફ ઝેડ ના સ્ક્વેરમાં. હવે હું અહીંયા શું કરીશ? નોન નેગેટિવ નંબર રિયલ પાર્ટ ઓફ ઝેડ સ્ક્વેર એ એડ કરું છું. નોન નેગેટિવ કીધું કારણ કે અહીંયા સ્ક્વેર કર્યો છે એટલે આ પોઝિટિવ જ હશે. પોસિબલ છે કે આ ઝીરો થાય. જો ઝીરો થાય તો ઇક્વલ થશે, પણ જો નોન ઝીરો નંબર હશે તો કોઈ ક્વોન્ટિટી હશે પોઝિટિવ, અને એ એડ કરું તો લેફ્ટ સાઈડ છે એ લાર્જ થશે. હવે શું કરું છું? બંને સાઈડ પોઝિટિવ સ્ક્વેર રૂટ લઉં છું. પોઝિટિવ સ્ક્વેર રૂટ લઉં એટલે અહીંયા આવશે રિયલ પાર્ટ ઓફ ઝેડ હોલ સ્ક્વેર પ્લસ ઇમેજનરી પાર્ટ ઓફ ઝેડ હોલ સ્ક્વેર ગ્રેટર દેન ઓર ઇક્વલ ટુ અંડર રૂટ ઇમેજનરી પાર્ટ ઓફ ઝેડ હોલ સ્ક્વેર. આ કોનું ફોર્મ્યુલા થઈ ગયું? મોડ્યુલસ ઓફ ઝેડ માટે. અને આ શું થઈ ગયું? ગ્રેટર દેન ઓર ઇક્વલ. જો અહીંયાથી સ્ક્વેર રૂટ અને સ્ક્વેર કેન્સલ થાય અને મેં પોઝિટિવ સ્ક્વેર રૂટ લીધું છે એટલે અહીંયા શું વધશે? ઇમેજનરી પાર્ટ ઓફ ઝેડ, અને અહીંયા આવશે એનું મોડ્યુલસ. તો આ જે હતી એ આપણી થર્ડ પ્રોપર્ટી હતી આજના દિવસની. બરાબર. હવે નેક્સ્ટ પ્રોપર્ટી જોઈએ. શું કે છે? તો કે કોઈ કોમ્પ્લેક્સ નંબર ઝેડ હોય અને એનો કોન્જ્યુગેટ હોય તો એનું મલ્ટિપ્લિકેશન છે મને મોડ્યુલસ સ્ક્વેર આપે. આપણે ઝેડ બરાબર શું લઈએ છીએ? એક્સ પ્લસ આઈ વાય. તો એનું ઝેડ બાર શું થશે? એક્સ માઇનસ આઈ વાય. હવે બંનેનું મલ્ટિપ્લિકેશન કરું એટલે ઝેડ ઇન્ટુ ઝેડ બાર શું થશે? એક્સ પ્લસ આઈ વાય ઇન્ટુ એક્સ માઇનસ આઈ વાય. તો જો આને આલ્ફા કયો, આને બીટા કયો, તો શું છે? આલ્ફા પ્લસ બીટા, આલ્ફા માઇનસ બીટા. તો એનું ફોર્મ્યુલા શું થાય? આલ્ફા સ્ક્વેર માઇનસ બીટા સ્ક્વેર. એટલે કે એક્સ સ્ક્વેર માઇનસ બીટા. બીટા એટલે શું હતું? ખાલી વાય નહોતું. શું હતું? આયોટા વાય. એટલે અહીંયા આવશે આયોટા વાય નો સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ એક્સ સ્ક્વેર માઇનસ સ્ક્વેર અંદર એપ્લાય કરી દો એટલે શું થઈ જશે? માઇનસ આઈ સ્ક્વેર વાય સ્ક્વેર. અને આઈ સ્ક્વેર ની વેલ્યુ શું થાય? -1. તો અહીંયા શું થઈ જશે? માઇનસ માઇનસ પ્લસ વાય સ્ક્વેર. આ ઇક્વેશન નંબર 1. હવે LHS થી સ્ટાર્ટ કરું. મોડ ઝેડ સ્ક્વેર. તો મોડ ઝેડ એટલે શું થાય? અંડર રૂટ એક્સ સ્ક્વેર પ્લસ વાય સ્ક્વેર, અને આનો સ્ક્વેર. તો સ્ક્વેર કરું તો સ્ક્વેર રૂટ કેન્સલ થઈ જશે, તો શું વધ્યું? એક્સ સ્ક્વેર પ્લસ વાય સ્ક્વેર. ઇક્વેશન નંબર 2. જો ઇક્વેશન 1 અને 2 ની એક સાઈડ સેમ હોય તો એની બીજી સાઈડ પણ સેમ થાય. બીજી સાઈડ શું હતી? ઝેડ ઇન્ટુ ઝેડ બાર ઇઝ ઇક્વલ ટુ મોડ ઝેડ સ્ક્વેર. તેના પરથી શું પ્રૂવ થઈ ગયું? ઝેડ ઇન્ટુ ઝેડ બાર ઇઝ ઇક્વલ ટુ મોડ ઝેડ સ્ક્વેર. હવે નેક્સ્ટ પ્રોપર્ટી જોઈએ. શું કે છે? તો કે કોઈ કોમ્પ્લેક્સ નંબર ઝેડ હોય અને એનો કોન્જ્યુગેટ હું લઉં ઝેડ બાર, તો એ પણ બંને શું થાય? સેમ જ થાય. ઉદાહરણ તરીકે ઝેડ ઇઝ ઇક્વલ ટુ હું લઉં છું એક્સ પ્લસ આઈ વાય. આનું મોડ્યુલસ ઝેડ શું મળશે? કે એક્સ નો સ્ક્વેર પ્લસ વાય નો સ્ક્વેર એટલે અંડર રૂટ એક્સ સ્ક્વેર પ્લસ વાય સ્ક્વેર. એટલે કે રિયલ પાર્ટ નો સ્ક્વેર અને ઇમેજનરી પાર્ટ નો સ્ક્વેર, અને બંનેનું એડિશન અને આખાનું સ્ક્વેર રૂટ. એ મોડ ઝેડ ની ડેફિનેશન છે. આને કહું છું ઇક્વેશન નંબર 1. હવે મોડ ઝેડ બાર, તેની માટે પેલા મારે ઝેડ બાર ગોતવું પડે. ઝેડ બાર શું થશે? એક્સ માઇનસ આઈ વાય.
તો આના પરથી મોડ ઝેડ બાર શું મળશે અંડરરૂટ રિયલ પાર્ટ શું છે એક્સ એટલે કે એક્સ નો સ્ક્વેર પ્લસ ઇમેજનરી પાર્ટ શું છે માઇનસ વાય એનો સ્ક્વેર કઈ રીતે તો આને કઈ રીતે લખાશે એક્સ પ્લસ આયોટા અને શું લખાય માઇનસ વાય તો ઇમેજનરી પાર્ટ શું થયો માઇનસ વાય એટલે અહીંયા મેં માઇનસ વાય નો સ્ક્વેર લખ્યું આ શું થશે એક્સ સ્ક્વેર એઝ ઇટ ઇઝ અને માઇનસ વાય નો સ્ક્વેર શું થાય પ્લસ વાય સ્ક્વેર એટલે આ ઇક્વેશન નંબર 2 1 અને 2 ની એક સાઈડ સેમ છે તો એની બીજી સાઈડ પણ સેમ થાય બીજી સાઈડ શું હતી મોડ ઝેડ અને અહીંયા મોડ ઝેડ બાર એટલે કે મોડ ઝેડ ઇઝ ઇક્વલ ટુ મોડ ઝેડ બાર આ જે છે એની ફિફ્થ પ્રોપર્ટી મોડ્યુલસ ઓફ કોમ્પ્લેક્સ નંબર માટે આપણે પ્રૂવ કરી હવે નેક્સ્ટ પ્રોપર્ટી છે મોડ્યુલસ ઓફ કોમ્પ્લેક્સ નંબર ઝેડ ઇઝ ઇક્વલ ટુ મોડ્યુલસ ઓફ નેગેટિવ કોમ્પ્લેક્સ નંબર ઝેડ તો ઝેડ ઇઝ ઇક્વલ ટુ હું એક્સ પ્લસ આઈ વાય લઉં તો ઝેડ ઇક્વલ ટુ એક્સ પ્લસ આઈ વાય માટે મને મોડ ઝેડ શું મળશે અંડર રૂટ એક્સ સ્ક્વેર પ્લસ વાય સ્ક્વેર આને ઇક્વેશન નંબર હું કહું છું 1 હવે લઉં છું પેલા માઇનસ ઝેડ શું થાય માઇનસ એક્સ માઇનસ આઈ વાય એટલે કે નેગેટિવ વડે મલ્ટીપ્લાય કરી દીધું આને હું શું લખી શકું માઇનસ એક્સ પ્લસ આયોટા માઇનસ વાય હવે આનું મારે મોડ્યુલસ ફાઇન્ડ કરવું છે એટલે કે મોડ્યુલસ ઓફ માઇનસ ઝેડ તો શું થશે અંડર રૂટ રિયલ પાર્ટ નો સ્ક્વેર રિયલ પાર્ટ શું છે માઇનસ એક્સ નો સ્ક્વેર પ્લસ ઇમેજનરી પાર્ટ શું છે માઇનસ વાય એનો સ્ક્વેર તો આ શું વેલ્યુ મળશે અંડર રૂટ એક્સ સ્ક્વેર પ્લસ વાય સ્ક્વેર અને આને કહું છું ઇક્વેશન નંબર 2 ઇક્વેશન 1 અને 2 ની એક સાઈડ સેમ છે તો બીજી સાઈડ પણ સેમ થાય એટલે શું થશે મોડ ઝેડ ઇઝ ઇક્વલ ટુ માઇનસ મોડ ઝેડ તો આ જે પ્રોપર્ટી છે એ જ આપણે પ્રૂવ કરવાની હતી હવે નેક્સ્ટ પ્રોપર્ટી જોઈએ આ પ્રોપર્ટી મોડ્યુલસની નથી કોની છે કોન્જ્યુગેટની કારણ કે આની પછીની જે પ્રોપર્ટી પ્રૂવ કરવી છે એમાં મારે આ રિઝલ્ટનો યુઝ કરવાનો છે તો એની માટે પેલા આ પ્રૂવ કરી લઈએ અહીંયા રિક્વાયરમેન્ટ છે Z1 અને Z2 તો Z1 બરાબર લઈશું હું x1 પ્લસ iy1 Z2 બરાબર લઈશ x2 પ્લસ iy2 હવે અહીંયા બંનેનું શું છે મલ્ટીપ્લિકેશન એટલે Z1 ઇન્ટુ Z2 આ x1 આ x2 સાથે મલ્ટીપ્લાય ત્યારે શું આવશે x1 x2 હવે આ x1 આ iy2 સાથે મલ્ટીપ્લાય થાય ત્યારે શું આવશે x1 y2 અને અહીંયા આયોટા હવે આ y1 એ x2 સાથે મલ્ટીપ્લાય થાય ત્યારે શું આવશે આયોટા y1 x2 અને વચ્ચે સાઈન કેવી પ્લસ હવે આ બંને ટર્મમાં આયોટા આવે છે હું અહીંયા કોમન લખું છું અને વધ્યું શું આયોટા y1 ઇન્ટુ આયોટા y2 એટલે આયોટા સ્ક્વેર y1 y2 એટલે શું આવશે માઇનસ y1 y2 તો Z1 ઇન્ટુ Z2 નો રિયલ પાર્ટ આ થશે અને ઇમેજનરી પાર્ટ આ થશે હવે શું રહ્યું એનું કોન્જ્યુગેટ એટલે ઇમેજનરી પાર્ટની સાઇન ચેન્જ કરવાની રિયલ પાર્ટ શું એઝ ઇટ ઇઝ રહેશે એટલે x1 માઇનસ x2 સોરી x1 ઇન્ટુ x2 માઇનસ y1 y2 એઝ ઇટ ઇઝ ઇમેજનરી પાર્ટની સાઇન અહીંયા કઈ સાઇન આવશે પ્લસ તો ઇમેજનરી પાર્ટની સાઇન ચેન્જ કરું એટલે અહીંયા થશે માઇનસ અને અહીંયા વધશે y1 y2 પ્લસ x2 y1 આ ઇક્વેશન નંબર 1 હવે LHS માંથી RHS ઉપર જઈએ RHS છે Z1 બાર એટલે આનું બાર તો Z1 બાર શું થશે x1 માઇનસ iy1 Z2 બાર શું થશે x2 માઇનસ iy2 હવે શું કરવાનું બંનેનું મલ્ટીપ્લિકેશન તો Z1 બાર ઇન્ટુ Z2 બાર તો જ્યારે x1 છે આની સાથે મલ્ટીપ્લાય થશે x2 સાથે ત્યારે આવશે x1 x2 હવે x1 iy2 સાથે મલ્ટીપ્લાય થાય ત્યારે x1 iy2 આવશે પણ સાઇન કેવી માઇનસ તો માઇનસ આયોટા x1 iy2 થઈ ગયું હવે જ્યારે માઇનસ iy1 છે એ x2 સાથે મલ્ટીપ્લાય થાય ત્યારે શું આવશે માઇનસ i x2 y1 અને આ બે ટર્મ મલ્ટીપ્લાય થશે ત્યારે શું આવશે માઇનસ માઇનસ પ્લસ y1 ઇન્ટુ y2 અને i ઇન્ટુ i એટલે અહીંયા i સ્ક્વેર તો આવું ટર્મ મળ્યું હવે હું સિમ્પ્લિફાય કરું તો x1 x2 i સ્ક્વેર એટલે -1 તો y1 y2 અને માઇનસ આમાંથી માઇનસ i કોમન લઈ લો તો શું આવશે x1 y2 પ્લસ x2 y1 અને આને કહું છું ઇક્વેશન નંબર 2 તો જો ઇક્વેશન 1 અને ઇક્વેશન 2 બંને કેવા છે સેમ છે તો આના પરથી શું પ્રૂવ થયું કે બે કોમ્પ્લેક્સ નંબરનું પહેલા મલ્ટીપ્લિકેશન કરું અને એનો કોન્જ્યુગેટ લઉં અથવા કોઈ કોમ્પ્લેક્સ નંબરનું કોન્જ્યુગેટ લઈ લઉં અને એનું મલ્ટીપ્લિકેશન કરું આન્સર કેવો આવશે સેમ જ આવશે હવે નેક્સ્ટ પ્રોપર્ટીમાં જઈએ નેક્સ્ટ પ્રોપર્ટી શું કહે છે કે બે કોમ્પ્લેક્સ નંબરનું મલ્ટીપ્લિકેશન કરું અને એનો મોડ્યુલસ લઉં તો એનો આન્સર જે આવે એ બે કોમ્પ્લેક્સ નંબરના મોડ્યુલસ સેપરેટ લઈને હું એનું મલ્ટીપ્લિકેશન કરું એની જેવો જ થશે
તો આની માટે તમે બે રીતે કરી શકો. બીજી રીત હું તમને શીખવાડું છું. પહેલી રીત શું, તો કે Z1 અને Z2 ની વેલ્યુ મૂકી દો, x1 પ્લસ iy1 અને x2 પ્લસ iy2, અને પછી બંનેનું સોલ્વ કરી દો. પણ બીજી રીત છે એ હું તમને અહીંયા શીખવાડું છું. બીજી રીત કઈ રીતે, તો મોડ Z1 ઇન્ટુ Z2 હોલ સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ બે કોમ્પ્લેક્સ નંબરના મોડ્યુલસ નો સ્ક્વેર, એ આપણે અહીંયા ઉપર શીખી ગયા. કઈ, જે ફોર્થ પ્રોપર્ટી છે. તો હું મોડ્યુલસ નો સ્ક્વેર શું લખી શકું, એ કોમ્પ્લેક્સ નંબર પોતે અને એના કોન્જ્યુગેટ નું મલ્ટીપ્લિકેશન. તો આનો યુઝ છે એ આપણે અહીંયા કરીએ. તો અહીંયા એનો સ્ક્વેર લખ્યું તો શું થશે, તો કે Z1 ઇન્ટુ Z2 ઇન્ટુ Z1 ઇન્ટુ Z2 નો 12. પણ આ પ્રોપર્ટી આપણે અહીંયા પ્રૂવ કરી જો કે બે કોમ્પ્લેક્સ નંબરના મલ્ટીપ્લિકેશન નું કોન્જ્યુગેટ હોય એને સેપરેટ લખી શકું. તો આ થશે Z1 ઇન્ટુ Z2 મલ્ટીપ્લાય બાય Z1 બાર ઇન્ટુ Z2 બાર. હવે આને હું આ Z1 બાર ને અહીંયા આગળ લખું છું, Z2 ને અહીંયા પાછળ લખું, તો આ શું થશે, Z1 ઇન્ટુ Z1 બાર ઇન્ટુ Z2 ઇન્ટુ Z2 બાર. અને હવે પાછી આ રિવર્સ પ્રોપર્ટી એપ્લાય કરી દો, Z1 ઇન્ટુ Z2 બાર શું થશે, મોડ Z1 સ્ક્વેર, અને આ Z2 ઇન્ટુ Z2 બાર શું થશે, મોડ Z2 સ્ક્વેર. હવે આ કોની ઇક્વલ ટુ મળ્યું, મોડ Z1 ઇન્ટુ Z2 ના સ્ક્વેર બરાબર. બંને સાઈડ હું સ્ક્વેર રૂટ લઈ લઉં, તો આ શું મળશે, Z1 ઇન્ટુ Z2 ઇઝ ઇક્વલ ટુ મોડ Z1 ઇન્ટુ મોડ Z2. તો આ જે રિક્વાયરમેન્ટ હતી એ પ્રોપર્ટી અહીંયા પ્રૂવ થઈ ગઈ. બરોબર છે. હવે નેક્સ્ટમાં જોઈએ. નેક્સ્ટમાં બે કોમ્પ્લેક્સ નંબરના ડિવિઝનની વાત છે. ડિવિઝન મેં કરાવ્યું નથી, તો એની માટે રિમાર્ક કરીને લખાવું છું કે કઈ રીતે કેલ્ક્યુલેશન કરશું. માનો કે બે કોમ્પ્લેક્સ નંબર Z1 અને Z2 નું મારે ડિવિઝન કરવું છે. Z1 એટલે x1 પ્લસ iy1, Z2 એટલે x2 પ્લસ iy2. બરોબર. તો આનું ડિવિઝન કઈ રીતે થશે, તો ડિવિઝન કરવા માટે શું કરવાનું કે ડિનોમિનેટરમાં જે કોમ્પ્લેક્સ નંબર આપ્યો હોય એનો કોન્જ્યુગેટ મલ્ટીપ્લાય ને ડિવાઈડ કરવાનો. એટલે કોન્જ્યુગેટ એટલે ઇમેજનરી પાર્ટની સાઇન ચેન્જ કરી નાખવાની, એટલે x2 માઇનસ iy2, અને મલ્ટીપ્લાય ને ડિવાઈડ કરું છું એટલે અહીંયા આ રીતે લખાશે. હવે આવી રીતના હોય a બાય b ઇન્ટુ c બાય d, તો શું થશે, ac અપોન bd, એટલે કે ન્યુમરેટરનું મલ્ટીપ્લિકેશન ડિવિઝનમાં ડિનોમિનેટરનું મલ્ટીપ્લિકેશન. તો અહીંયા ન્યુમરેટરનું મલ્ટીપ્લિકેશન એટલે કે x1 આની સાથે મલ્ટીપ્લાય થશે, તો આવશે x1 x2 માઇનસ i x1 y2. હવે જ્યારે i y1 છે એ મલ્ટીપ્લાય થાય ત્યારે શું આવશે, પ્લસ i x2 y1 માઇનસ i સ્ક્વેર y1 y2 હોલ ડિવાઈડ બાય. હવે આને જો, આ આલ્ફા પ્લસ બીટા અને આ છે આલ્ફા માઇનસ બીટા, તો એનું મલ્ટીપ્લિકેશન શું થાય, આલ્ફા સ્ક્વેર માઇનસ બીટા સ્ક્વેર. આલ્ફા સ્ક્વેર એટલે x2 સ્ક્વેર માઇનસ બીટા સ્ક્વેર એટલે iy2 સ્ક્વેર. તો આના પરથી x1 ઇન્ટુ x2, અહીંયા i સ્ક્વેર છે, i સ્ક્વેર એટલે -1, માઇનસ માઇનસ શું થઈ જશે, પ્લસ થઈ જશે. તો અહીંયા હું લખું છું પ્લસ y1 y2. હવે આ જે છે આમાંથી હું આયોટા કોમન લઉં છું, તો પ્લસ આયોટા શું આવશે, x2 y1 માઇનસ x1 y2, અને આખાના ડિવિઝનમાં શું આવશે, x2 સ્ક્વેર, અને અહીંયા i સ્ક્વેર આવશે, બંનેના સ્ક્વેર એપ્લાય કરીશ એટલે i સ્ક્વેર એટલે -1, તો આ થઈ જશે પ્લસ y2 સ્ક્વેર. તો કોઈ બે કોમ્પ્લેક્સ નંબર Z1 અને Z2 આપ્યા હોય અને એનું ડિવિઝન હોય તો તમારે આ રીતે પ્રોસેસ કરવાની આવશે. શું કરશું, ડિનોમિનેટરમાં જે હોય એના કોન્જ્યુગેટ વડે આપણે મલ્ટીપ્લાય ને ડિવાઈડ કરી દેશું અને પછી સિમ્પ્લિફિકેશન આપી દેશું, એટલે આપણને આ રીતે એનું સોલ્યુશન મળી જશે. હવે નેક્સ્ટ પ્રોપર્ટી જોઈએ. શું કે છે, તો કે બે કોમ્પ્લેક્સ નંબરનું ડિવિઝન છે હું આ રીતે લખી શકું. તો આ સિમ્પલ છે. LHS માં Z1 ઇન્ટુ Z2 છે, હું આને Z1 ઇન્ટુ Z2 તો લખી શકું, પણ શું કરું છું, અહીંયા હું Z2 બાર મલ્ટીપ્લાય કરું છું, એટલે કે ડિનોમિનેટરનો કોન્જ્યુગેટ મલ્ટીપ્લાય કરું છું. તો આ કોન્જ્યુગેટ છે અહીંયાની સાથે મલ્ટીપ્લાય થઈ જાય તો શું આવશે, Z2 ઇન્ટુ Z2 બાર, અને ઉપર શું આવશે, Z1 ઇન્ટુ Z2 બાર. પણ Z2 ઇન્ટુ Z2 બાર શું થઈ જાય, મોડ Z સ્ક્વેર. તો અહીંયા આવશે Z1 ઇન્ટુ Z2 બાર એઝ ઇટ ઇઝ, અને કોમ્પ્લેક્સ નંબર Z2 નો કોન્જ્યુગેટ સાથે મલ્ટીપ્લાય શું થઈ જાય, મોડ Z2 સ્ક્વેર. આપણી પ્રોપર્ટી નંબર 4 પરથી. તો આ જે અહીંયાથી પ્રૂફ થઈ ગયું. નેક્સ્ટ પ્રોપર્ટી તમે બે રીતે સોલ્વ કરી શકો. પહેલી રીત કઈ, તો કે Z1 ની વેલ્યુ x1 પ્લસ iy1 મૂકી દો, Z2 ની વેલ્યુ x2 પ્લસ iy2 મૂકી દો, અને LHS નું સિમ્પ્લિફિકેશન આપો, RHS નું સિમ્પ્લિફિકેશન આપો, અને એને બંનેને સેમ કહી દો. અથવા તો હું જે બીજી મેથડ કરાવું છું એ બીજી મેથડ થી પણ કરી શકાય. કઈ રીતે, તો કે મોડ Z1 ઇન્ટુ Z2 છે,
હું આને આમ લખી શકું મોડ z1 ઇન્ટુ 1/z2. હવે 1/z2 છે એટલે કોઈ કોમ્પ્લેક્સ નંબર જ મળશે ને, એને હું નામ આપી દઉં છું z3. તો આ શું છે મોડ z1 ઇન્ટુ z3. અને આપણે આ પ્રોપર્ટી પ્રૂવ કરી ગયા. કઈ પ્રોપર્ટી પરથી? જો આ પ્રોપર્ટી પરથી, આના પરથી. આ પ્રોપર્ટીનો મેં અહીંયા યુઝ કર્યો છે. તો એનો યુઝ કરું તો આ રીતે થશે. હવે અહીંયા હું z3 ની વેલ્યુ મૂકી દઉં તો મોડ z1 ઇન્ટુ 1/z2. આને હું અત્યારે સેપરેટ લખી શકું તો 1/z1 ઇન્ટુ 1/ શું થઈ જશે મોડ z2. હવે આ પાછું બંનેનું મલ્ટિપ્લિકેશન કરી નાખો તો શું થઈ ગયું. અને જો આ જ પ્રોપર્ટી છે આપણે આની માટે પ્રૂવ કરવાની હતી, એટલે આ પ્રોપર્ટી અહીંયા પ્રૂવ થઈ ગઈ. તમે બીજી રીતે પણ કરી શકો કે z1 ની વેલ્યુ x1 પ્લસ iy1 મૂકો, z2 ની વેલ્યુ x2 પ્લસ iy2 મૂકો, પછી બંનેનું પેલા ડિવિઝન કરો, પછી મોડ્યુલસ લખો, એનું ઇક્વેશન નંબર 1. બીજી મેથડ શું તો કે z1 નું મોડ્યુલસ લ્યો, z2 નું મોડ્યુલસ લ્યો, અને પછી એની વેલ્યુનું ડિવિઝન કરી નાખો, એટલે તમને RHS અને LHS છે એ બંને કેવા મળી જશે, સેમ મળી જશે. બરોબર. હવે જે આ મોડ્યુલસની પ્રોપર્ટીઝ હતી બધી એ આપણે અહીંયા કમ્પ્લીટ કરી. હવે છે કોન્જ્યુગેટની પ્રોપર્ટી. તો કોન્જ્યુગેટની પ્રોપર્ટી છે એનું મેં લિસ્ટ આઉટ અહીંયા તમને આપ્યું છે. બરાબર. એની પ્રૂફ છે એ હું નથી કરાવતો, એ તમે જાતે ટ્રાય કરજો. બધા માટે હું હિન્ટ આપી દઉં છું કે કઈ રીતે કરશું. ફર્સ્ટ પ્રોપર્ટી શું કહે છે કે કોઈ કોમ્પ્લેક્સ નંબર z હોય એનો કોન્જ્યુગેટનો કોન્જ્યુગેટ એ નંબર પોતે મળે. ઉદાહરણ તરીકે હું z x પ્લસ iy લઉં તો આનો કોન્જ્યુગેટ એટલે શું થાય તો z બાર શું થશે અહીંયા માઇનસ આવશે, અને પાછો આનો કોન્જ્યુગેટ લઉં તો અહીંયા શું થઈ જશે પ્લસ. તો આ શું થઈ ગયું z. કોન્જ્યુગેટ એટલે ઇમેજનરી પાર્ટ હોય જે કોમ્પ્લેક્સ નંબર એની સાઇન શું થઈ જાય ચેન્જ થઈ જાય. બરોબર. બીજું શું કે છે તો કે બે કોમ્પ્લેક્સ નંબર હોય z1 અને z2, આનું એડિશન કરું અને આનો કોન્જ્યુગેટ લઉં, અથવા તો બંનેનો પહેલા કોન્જ્યુગેટ લઈ લઉં અને પછી એનું શું કરવું એડિશન. એ બંને કેવું થાય સેમ થાય. તો z1 બરાબર શું લેશો x1 પ્લસ iy1, z2 બરાબર x2 પ્લસ iy2. આમાંથી એડિશન કરવું એટલે આયોટા અહીંયાથી આ બે નંબરમાંથી કોમન નીકળી જાય અને ટર્મ વધશે x1 પ્લસ x2 પ્લસ આયોટા y1 પ્લસ y2. હવે આનું શું કરવાનું કોન્જ્યુગેટ. કોન્જ્યુગેટ લખો એટલે અહીંયા સાઇન છે ઇમેજનરી પાર્ટની ચેન્જ થઈ જાય. આ ઇક્વેશન નંબર 1 મળ્યું. z1 બાર એટલે કે z1 નો કોન્જ્યુગેટ શું થાય x1 માઇનસ iy1, z2 નો કોન્જ્યુગેટ એટલે x2 માઇનસ iy2. બંનેનું એડિશન કરો એટલે x1 પ્લસ x2, આમાંથી માઇનસ i કોમન નીકળી જશે, વધશે y1 પ્લસ y2, એટલે તમને આ ટર્મ મળી જશે. બરાબર. હવે સેમ આ જ રીતે તમે સબટ્રેક્શન માટે પણ કરી શકો. સબટ્રેક્શન માટે પણ આ પ્રોપર્ટી છે એ સેમ જ છે. બરાબર. આ પ્રોપર્ટી છે એની પ્રૂફ આપણે હમણાં જોઈ લીધી. તેમ આ પ્રોપર્ટીની પણ પ્રૂફ આપણે જોઈ લીધી કે કોઈ કોમ્પ્લેક્સ નંબરનું મોડ્યુલસ લઉં અને એના કોન્જ્યુગેટનું મોડ્યુલસ લઉં, બંને કેવી થાય સેમ થશે. આની પ્રૂફ છે મેં આજના લેક્ચરમાં ઉપર જ તમને શીખવાડી છે. આમાં શું કરશું તો આમાં તમે આ મોડ્યુલસનો યુઝ કરી શકો. કઈ રીતે તો કે z1 ઇન્ટુ 1/z2. બરોબર. અને આખાનો કોન્જ્યુગેટ લખું તો આ મલ્ટિપ્લિકેશન હોય તો સેપરેટ થશે આના પરથી, એટલે આ થશે z1 બાર ઇન્ટુ 1/z2 આખાનો બાર, 1 નો બાર 1 અને અહીંયા વધશે z1 બાર ઇન્ટુ 1/z2 બાર. હવે પાછા આ બંનેને ભેગા લખી લ્યો એટલે z1 બાર અપોન z2 બાર. જેમ આપણે મોડ્યુલસમાં અહીંયા આ પ્રોપર્ટી એપ્લાય કરી આ રીતે 1 લખીને, એ જ પ્રોપર્ટીથી આપણે અહીંયા આમાં પ્રૂવ કરવાનું છે. બરોબર. એટલે આ રીતે પ્રૂવ કરશો તો અહીંયા પણ પ્રૂવ થઈ જશે. અને નેક્સ્ટ પ્રોપર્ટી છે જે લાસ્ટ છે એ કોઈ પ્રોપર્ટી ના કહેવાય પણ એ એક જાતનું ફોર્મ્યુલા જ છે. શું કે 1/z હોય આને હું લખી શકું z બાર ઇન્ટુ 1/z મોડ સ્ક્વેર. કઈ રીતે તો 1/z છે હું આને એના કોન્જ્યુગેટ વડે મલ્ટીપ્લાય કરું છું તો અહીંયા ઉપર z બાર વચ્ચે નીચે શું વધ્યું z ઇન્ટુ z બાર. તો z ઇન્ટુ z બાર આપણે જાણીએ છીએ આજે જ પ્રૂવ કર્યું શું થઈ જશે મોડ z સ્ક્વેર. તો 1/z ઇક્વલ ટુ શું થઈ ગયું z બાર ઇન્ટુ 1/mod z સ્ક્વેર. એટલે અહીંયા આ પ્રોપર્ટી સેટિસ્ફાય થઈ ગઈ. તો આ હતું કોમ્પ્લેક્સ નંબર માટે કોન્જ્યુગેટ અને મોડ્યુલસની પ્રોપર્ટીઝ. નેક્સ્ટ લેક્ચરમાં હું તમને ઇનઇક્વાલિટી ઓફ કોમ્પ્લેક્સ નંબર માટે જે 2-3 પ્રોપર્ટી જે છે એની પ્રૂફ કરાવીશ, અને એની પછીના લેક્ચરમાં આપણે જોશું ડી મોવિયસ થિયરમ, જે કોમ્પ્લેક્સ નંબર માટે બેઝ કહેવાય કે જ્યાંથી કોમ્પ્લેક્સ એનાલિસિસ છે એ સ્ટાર્ટ થશે. તો નેક્સ્ટ લેક્ચરમાં છે એ બધું બેઝિક ઓફ કોમ્પ્લેક્સ નંબર છે કમ્પ્લીટ થઈ જશે અને એની પછી આપણે કોમ્પ્લેક્સ એનાલિસિસ છે એ સ્ટાર્ટ કરશું. થેન્ક યુ ફોર જોઈનિંગ.